સ્વાગત છે ફરીથી એકવાર તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે પૌવાનો ચેવડો બનાવવાના છીએ। તો દિવાળીના નાસ્તામાં તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો। એકદમ બજાર જેવા જ ટેસ્ટવાળો અને ટેક્સચરવાળો બને છે અને બહુ જ ટેસ્ટી બને છે। તો તમે પણ આ રેસીપીને દિવાળીમાં નાસ્તા માટે ચોક્કસથી બનાવજો અને તમે એકવાર બનાવશો તો બજારમાંથી ફરી ક્યારેય નહીં લાવો અને વારંવાર ઘરે જ બનાવશો, એટલું ટેસ્ટી બને છે અને એ પણ ખૂબ જ ઓછી સામગ્રીમાંથી ઝટપટ બની જાય છે। તો જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળી જાય। તો પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેમાં જે મસાલો નાખવાનો છે તેની તૈયારી કરી લઈએ। તો અહીંયા મેં 1 ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે। જો તમારી પાસે આમચૂર પાવડર અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે 1/4 ટીસ્પૂન જે લીંબુના ફૂલ આવે છે, જેને સાઇટ્રિક એસિડ પણ કહેવામાં આવે છે, તે વાટી અને નાખી શકો છો। ત્યારબાદ અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું લીધેલું છે। મીઠું એડ થઈ જાય એટલે આપણે તેમાં લાલ મરચું એડ કરશું, તો તે પણ 1 ચમચી જેટલું જ લીધેલું છે, વધારે પ્રમાણમાં એડ નથી કરવાનું, નહીં તો તેનો જે કલર છે થોડો રેડિશ થઈ જશે। અને ત્યારબાદ અહીંયા મેં 4 ચમચી જેટલી દળેલી ખાંડ લીધેલી છે। ગળપણનું પ્રમાણ આ ચેવડામાં થોડું વધારે હોય તો એ વધારે સારું લાગે છે, માટે અહીંયા 4 ચમચી જેટલી દળેલી ખાંડ લેવાની છે। અને લાસ્ટમાં 1 ચમચી જેટલો વરિયાળીનો ભૂક્કો લીધેલો છે। વરિયાળીનો ભૂક્કો સ્કીપ નથી કરવાનો, કારણ કે તેનાથી સરસ મજાનો ટેસ્ટ આવે છે। જો તમારે આખી વરિયાળી એડ કરવી હોય તો ભૂક્કાની જગ્યાએ તમે આખી વરિયાળીનો પણ ઉપયોગ કરી શકો છો। તો ટોટલ આટલા મસાલાની આપણે તેમાં જરૂર પડશે અને હવે આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ। મિક્સ કરવામાં ધ્યાન રાખવાનું એ છે કે જે દળેલી ખાંડના આ રીતના નાના નાના જે ગંઠા હોય એ રહી ન જાય, તેને ભાંગી નાખવાના છે, કારણ કે જો આ ગઠ્ઠા રહી જશે તો અમુક જગ્યાએ જે ચેવડો છે વધારે ગળ્યો લાગશે, માટે ગઠ્ઠા ભંગાઈ જાય એવું સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે આ મસાલાને। હવે ચેવડા માટેની આપણે બીજી તૈયારી જોઈ લઈએ। તો અહીંયા એક પેનમાં તેલ લીધેલું છે અને સૌથી પહેલા આપણે સિંગદાણા તળશું। તો અહીંયા મેં હાફ કપ જેટલા સિંગદાણા લીધેલા છે અને તેને આપણે તળી લેવાના છે। તળવામાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તેને હાઈ ફ્લેમ પર નથી તળવાના, જો એવું કરશું તો એ અંદરથી કાચા રહેશે અને ઉપરથી એકદમ બ્રાઉન થઈ જશે। માટે અહીંયા તમે જોશો તો એકદમ લાઇટ બબલ આવે છે એટલું તેલ ગરમ થયું છે, ત્યાં જ મેં સિંગદાણાને એડ કરી દીધેલા છે અને આ રીતે તેને ચલાવતા જશું, જેથી ચારેય બાજુએ સરખા સતળાઈ જાય। તો થોડી જ વારમાં તમે જોશો 4 થી 5 મિનિટમાં એ સારી રીતે એકદમ બ્રાઉન થઈ જશે અને ધીમો તાપ હોવાથી તે અંદરથી પણ એકદમ ક્રિસ્પી થઈ જશે। તો હવે આપણા જે સિંગદાણા છે એ સરસ મજાના આ રીતના લાઇટ ગોલ્ડન થઈ ગયા છે, તો તેને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને પ્લેટમાં જે ટીશ્યુ પેપર રાખેલું છે, જેથી જે તેલ વધારાનું હોય તે તેમાં ઓબ્ઝર્વ થઈ જાય। તો આપણા જે સિંગદાણા છે એ સરસ મજાના સતળાઈ ગયા છે। તો હવે નેક્સ્ટ આપણે દ્રાક્ષને સાંતળવાની છે। તો અહીંયા મેં 1/4 કપ જેટલી અને વજનમાં 25 ગ્રામ જેટલી કાળી દ્રાક્ષ લીધેલી છે। કાળી દ્રાક્ષને જ્યારે પણ સાંતળો ત્યારે ખાસ કાળજી રાખવાની છે, કારણ કે બહુ જલ્દીથી સતળાઈ જાય છે। તો એ આ રીતે તરત જ ઉપર આવવા લાગે સતળાઈને એટલે આપણે તેને તરત જ બહાર કાઢી લેવાની છે। જો વધારે વાર રહેવા દેશું તો એ થોડી બળી જશે અને ચવળ પણ થઈ જશે, માટે જ્યારે તેલમાં આ રીતે ઉપર તરવા લાગે એટલે આપણે તરત જ તેને બહાર કાઢી લેવાની છે। અને આ કાળી દ્રાક્ષની જગ્યાએ તમે જે લીલવા દ્રાક્ષ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ જે કાળી દ્રાક્ષ હોય એ આ ચેવડામાં લુકવાઇઝ વધારે સારી લાગે છે કલર કોમ્બિનેશનમાં। તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે કાળી અથવા તો લીલવા કોઈ પણ દ્રાક્ષને લઈ શકો છો। અને નેક્સ્ટ હવે આપણે જે મીઠો લીમડો આવે છે તે સાંતળીશું। તો તેને ડાયરેક્ટ તમે તેલમાં નાખશો તો એ બળી જશે, એટલે અહીંયા મેં ચમચા ઉપર આ રીતે તેને નાખી અને આ રીતે ચમચાને થોડી વારે તેલમાં ડુબાડી અને તેને સાંતળી લેવાનો છે। મીઠા લીમડાને વઘારમાં અચૂકથી નાખજો, તેની એક સરસ મજાની આ ચેવડામાં ફ્લેવર આવે છે, માટે તેને સ્કીપ નથી કરવાનો। તો આપણો મીઠો લીમડો પણ અહીંયા સતળાઈ ગયો છે અને આ સ્ટેજ પર તમે કાજુ પણ સાંતળીને એડ કરી શકો છો અને જે સૂકા નારિયેળની ચિપ્સ આવે છે પાતળી લાંબી, તેને પણ સાંતળી અને આમાં એડ કરી શકો છો। મેં અહીંયા સ્કીપ કરેલું છે। અને છેલ્લે હવે આપણે પૌવાને સાંતળવાના છે। આ પૌવા જે આપણે બટેટા પૌવામાં આપણે ઉપયોગ કરીએ એ જ પૌવા છે, પરંતુ જાડા પૌવા છે। મીન્સ કે જે બજારમાં 2 પ્રકારના પૌવા આવે છે, એક નાયલોન પૌવા અને એક આ રીતના નોર્મલ પૌવા। નોર્મલ પૌવામાં તે સેજ થોડા જાડા હોય છે નાયલોન પૌવાની સરખામણીએ, તો આપણે અહીંયા જે જાડા અથવા તો જે નોર્મલ છે એ પૌવાને લેવાના છે।
તો તેના માટેની પણ જે આપણી તેલની ફ્લેમ હોય એકદમ હાઈ રાખવાની. આ રીતે આપણે પૌવાને નાખી અને તરત જ તે સતળાય અને ઉપર આવી જાય એટલી હાઈ ફ્લેમ પર આપણે તેને તળવાના છે. તો થોડા થોડા પૌવા આ રીતે નાખી અને તેને સાંતળી લેશું, જેથી તેને એકદમ પ્રોપર સાતળવા માટેની અને ફૂલાવવા માટેની જગ્યા મળી રહે. તો આ રીતે તરત જ એ સતળાઈ જાય છે, તો તેને પણ હવે આપણે પ્લેટમાં કાઢી લેશું અને બાકીના પૌવાને પણ આ રીતે આપણે તળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એમ આપણા જે પૌવા છે એ એકદમ આ રીતે તેને દબાવીએ તો એકદમ ભૂકો થઈ જાય તેટલા ક્રિસ્પી છે. તો તેને હાઈ ફ્લેમ પર જ તળવાના છે, જેથી આ રીતે ક્રિસ્પી રહેશે અને તેલ નીતરી જશે. તો હવે આપણે તેને એક બાઉલમાં આ બધા જ જે સતળાયેલા મટીરિયલ છે એને આપણે એક બાઉલમાં મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં વઘારની તૈયારી કરવાની છે. તો વઘાર માટે ફરીથી અહીંયા મેં પેન લીધેલું છે અને તેમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે અને વઘારમાં આપણે હળદરનો વઘાર કરવાનો છે અને આ વઘારમાં ફક્ત હળદરનો જ વઘાર કરવાનો છે. અને વઘાર કરવામાં પણ બહુ જ ધ્યાન રાખવાનું છે કે આપણું જે તેલ હોય એને નોર્મલ ગરમ થવા દેવાનું છે, વધારે પડતું ગરમ થવા દેવાનું નથી. તો અહીંયા તમે જોશો તો મેં થોડું જ ગરમ થાય એટલે ગેસને બંધ કરી દીધેલો છે અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલી હળદર એડ કરીશું. કારણ કે જો હળદર બળી જશે તો તેની જે સ્મેલ છે તે આપણા ચેવડામાં બહુ જ ખરાબ આવશે અને આપણા જે ચેવડાનો ટેસ્ટ છે એ પણ ફરી જશે. માટે વઘાર કરવામાં ખાસ કાળજી રાખવાની છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ હળદરને એડ કરી અને તેમાં ચેવડો એડ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એમ હું જ્યારે પણ હળદર એડ કરીશ તો તમે જોજો એકદમ લાઇટ બબલ થાય એટલું જ તેલ ગરમ કરેલું છે અને ગેસ ઓલરેડી અત્યારે બંધ છે. તો આ રીતે આપણે વઘાર કરી અને તરત જ તેમાં જે આપણું સાંતળેલું મટીરિયલ છે એટલે કે પૌવા, સિંગદાણા એ બધું એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ ચેવડો બનાવતી વખતે આ બાબત ઉપર ખાસ ધ્યાન આપજો કે જે હળદર છે એ બળી ન જાય અને કાચી પણ ન રહે, કારણ કે જો હળદર કાચી રહે તો પણ તેની એક કાચા હળદરની સ્મેલ આવે છે. માટે આ રીતે કાળજીપૂર્વક ધ્યાન રાખી અને હળદરનો વઘાર કરવાનો છે. અને હવે આ જે વઘાર કરેલો છે તેને આપણે આ પૌવામાં અને શિંગદાણા જે બાકીનું મટીરિયલ છે એ બધામાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. અને હવે છેલ્લે આપણે જે સૌથી પહેલાં મસાલો રેડી કરીને રાખેલો તેને એડ કરી દઈશું અને તેને પણ આ પૌવાના ચેવડામાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ પૌવાનો ચેવડો જે બજારમાં મળે છે સેમ એવા જ ટેસ્ટવાળો અને ટેક્સચરવાળો તમે ઘરે બહુ જ સરળતાથી ખૂબ જ ઓછી સામગ્રીમાંથી રેડી કરી શકો છો. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે બીજી વખત બજારમાંથી ફરી ક્યારેય આ ચેવડો નહીં લાવો અને હંમેશા ઘરે જ બનાવશો, એટલો ટેસ્ટી બને છે. અને સાથે જ તો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરીને પણ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.